મોરલિયું માયલા મારા વિરમલા કઈ બનાવું મારી મોબાઈલ ના કલ મૂળ બંધા એ યા તો ખાતે રે રમાડું હવે ખેતલા વીરને લેરું એલવારે વીરના ગલે લેવા દો વીરને લેરું લેવા આજ બનાવો તનો મોડ બંધો એ દેવી ખાતે મારું મેરી ખેતલા એ વીર મુંબાઈ દેવ ના વીર જો મારા મુંબાઈ દેવ ના વીર જો દુનિયામાં મને દિલરિયાની નાગણી જો કદાચ ટકોરો કરે મારા ગજડીના ઝાડવે જો કદાચ મોમાં દીકરી વાહે ઉભી હોય અને જો કદાચ આપો આપ મેઘલી રાતે મને મોબાઈલ કોઈ ત્રણ ટકોરા કરે પણ માગઈ નો કરી દઉં ને અને મારા ગજડીના દુખ ઝાડવે મને મોબાઈલ આપો બાબો
મારી ગળડીના જુગ જાળવાનું દેવી હાજી ભલાઈઓ દિલ્હીની માતા આવું ને ખંભા કીધી ખંભા ખોટું નહીં પડવા દઉં અને આ માંડવો જો એક ફેરા આગળ અડાડી દઉં તેથી મારા દ્વારકા ઠાક તેથી મને મુંબઈને ખોટો હે એમાં એક મારી 20-22 હાર સુધી હતી ભાઈ કમા જો હમારી મોમાં જો હો मैं अगली रात में रात ला बेरला टपोरे बलहु तो जगाले बल पिटियाले वरी मोमन જગતની અંદર ગદા ગોસિયારા થઈને ફરતા હોય ને હે હું ધનિયાની મેળી ધનિયાની ઘોડિયાલ હોશિયારા રહેવા નહીં દઉં ભાઈ હે કદાચ જો આ લીલોના માનવ હેઠે હું જો હિલરિયાની માતા આવી છે ને બેટા જો હોશિયારા હોય ને એના આહુડા પડતા ને આહુડા લોહી નો નાખું તેથી તો જગતમાં મને ભુવા હિલરિયાની માતાનો ઓરકે કોને એમાં 26-28 જાર જોતી હતી ભાઈ કમા હોશિયારા થઈને ફરતા હોય ને કેતા બેટા જો સાના નો રાખી દઉં તો જગત ની અંદર હું દિલરિયાની માતા નો કહેવાય હાજી આગળ જગત ની અંદર હું દિલરિયાની માતા આવું ને મારો તલભારનો ફળકો ન હોય લખલા જેથી મારો સમય ટાણું આવશે તેથી હું મેળી ધનિયાની ખોડિયા જો દુઃખ પી ન જાવ ને તેથી તો જગત ની અંદર મને ખોડિયા મેળીને કોઈ દુનિયામાં ઓળખે નહીં હે એમાં 40-43 હાર જોતી હતી બેટા તું મને ખોડિયા ને ગુજે અડાડે આવું ને મારા દીકરા મૂકતો નહીં જો એક દી ફૂલ ના યાર જેવો નો ફેરવી દઉં તો જગતમાં માતા નો કહેવાય હમણી જો બાપ આજ મારી ધનિયાની જોત બરતી હોય ને હે એ જોત નો જો હિસાબ નો દે એમાં આવું સીધી મને ધનિયાની મેળવીને ખોટો મારા આગલા હે એટલા જોત બરે ને જોત નો હિસાબ નો દો તો જગતમાં મને ધનિયાની ખોડિયાલ મેળવીને ખોટો એમાં મોકલી જાર થાય અમ્મા હમણી જો મારી દરિયા નો વેરું લઈ ઊભી લારી બડી આવો હુબકો તક દેવીને લાખ નો હોય બડી મારા રૂઠડા સાયર ને કોક મનાવો ને મારા થઈને બહેન જગત ની અંદર જો હોશિયારો ટપોરા આવવા દઉં તેથી મને ખોડિયાલ મને મેળવીને ખોટ હોય અને માથે મને મોબાઈલ ને ખોટ હોય અખલા ખોડિયાલ જગત માં કોઈ ખોટું હાલે નહીં અને ખોટામાં ખોડિયાલ પગ નો ભરે માં 26 જાર જોતી હતી ભાઈ જાજી ભલાયું મારા શું હુઆ ભલાઈ મળી ભલાઈ આખો લાગે હમણે આ મારી નેહડા ના જાળવે એ મારી ધના બાપા એ ખોડિયાર રે ઓ કદી આતા દઈ દી જગાઈ છે કદાચ હજી જો રાજીયા બુઆ ખરેખર આ મેળીનો કોઈ શેડો રખડ નીકળતો હોય ને ભાઈ દુનિયાની અંદર નિશાન ધારો મારો ખોડિયાલ પોતી જાવ ને તો આજે નીકળે નકર કાલે નો નીકળે ભાઈ આવું માતા કહું છું ભાઈ હે
જ પોક જે મારી હો ખરેખર તારો કાંઈ ઘેડો નીકળતો હોય તો મારી તો અમે તને એટલું કહી મારી હજી ભલાયું ખોટું ન આવતી મારી હજી આ બુઆ હું જગતની અંદર દિલતિયાની માતા જૂઠું તો કોઈ દી બોલું નહીં ભાઈ હો હે? જો ઈ મેળીનો લીટોરો નીકળતો હોય ને તો જ ઈ નિશાને પોતે ને મારો રામ પહોંચવા નો દે મને દ્વારકાના ઠાકરની આણ છે એમાં ગેલ નથી ધારી ને ભાઈ આવડી નથી ને ધરમ ધારી ને. શું રામ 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 શું ભગવાન ભગવાન જો ભાઈ અસુ બુઆ ધરમ ધાર્યો મારો ભગવાન હજી મને અહીંયા ભેળો થવા દેતો હોય ને અને ન્યાયના અક્ષર માંડવા દેતો હોય તો જ અહીંયા ભેરો કરે ને હજી ફેરો ન કરે હો હે દ્વારકાનો ઠાકર નથી ધાર્યો ને જાજી ભલાયું મારા બે જો દ્વારકાનો ઠાકર ધાર્યો હોય ને તો જ મેળીનો લીટોરો આઈસા મારી આ ભૂલા પડી ગઈ કે કાંઈ તો મારી અગલા હું એક ફેરો બોલી હોય ને તો મારો સમજ તો ઈ જ હોય હે હવે તો પાછી ઓર કેટલો ટાઈમ તારે આમના બોલા કરે ના કરે ભટકાવો હોય મને 5-5 6 વર્ષ દિયા હવે તો સો કામ મારા હમું જો ને હવે કાંઈક રેલો લીયો હવે તો પાછી વર એમાં વધાવ દીધો ભાઈ મેળીએ અને તું તારી બેઠીઓ કે આટલો પાછો ચાલુ થઈ છે જિંદગીમાં આટલો જીવે છે નથી મારી ચાલુ નહીં થાય જો ભાઈ કદાચ દુનિયાની મેળી વધાવો દીધો છે ને ભાઈ એમાં એક 21-23 જાર જોતી હતી ભાઈ જાજી ભલાયું મારા વ્યા જગતની અંદર હું માતા ખોટું ન બોલું મેં રાજી ફૂલો કિતાબ વેચતો હતો ને તે ખરેખર તો મેળીનો લીટોરો નીકળતો હોય ને મારા વ્યા કીધું તું મારી કે જો તારો લીટો હોય તો અહીંયા ઠાકરે પોગજીને કાયજી પોગજીને કાળી કોમેન્ટ ને મારી કીધું તો તું તો પેલા શબ્દે પોગી ગઈ હતી આ તો પાછી ફરી ગઈ અહીંયા બાપ દરિયા દેવને સમય આવે એટલે તલવાર વેર આવે મીઠડો બ્રાહ્મણ બાજા મૂકી ગયો હોય પૂનમ નો ટાણું આવે એટલે થોબે હડપ દે વેર મારી ઉભરી એટલે દીમાં તલવાર દરિયાને વેર આવે રાતનો કરાસી હોય તો દીમાં તલવાર વેર આવે પણ બાપ જેથી ધર્મને વેર આવે તો મળી હવે ક્યાં જઈને કેના પગ પકડશું તારા વિના તો ક્યાં રોઈશું જાજી ભલાયું હરિયા એક દી હું આ મેળી રહીને બેટા જો મારા હકલો હું તો ખાટલે ઉઠાડી ન કેવરાવું ને તેથી તો મને મેળીને ખોટો ને મને મોબાઈલ ની ખોટ હોય વાહ મળી વાત એમ છે મળી હજી ભલાયું એમાં 26-28 યાર હોય હજી ભલાયું વાહ વાહ સાલા ખૂણે બેઠા બેઠા રોય લઉં પણ કોઈને મારી દિલની વાત હરાવું નહીં કદાચ 3 ગતરાળમાંથી કોઈ ગતરાળનું લેણું ન કરતો હોય તો દુનિયાની અંદર હજી તમે કોઈ નિશાન ધારો તો મારો ભગવાન નિશાન પહોંચાડી દે તો જ આ વાત સાચી નકર હજી તું ધાર લે ભાઈ ધારી લ્યો તમે નિશાન હજી ભલાયું હા હા એસે મારો રામ જો મારો ભગવાન લઈ જતો હશે ને ભાઈ લેખની વાત હોય તો મારી ને જવા દીધી ભેગી થઈ ગઈ નકર સાચી નહીં મારી બૂટ ન ધારી હે મેળી ધારી ભાઈ ખોટો સબૂત તમારી માતા પણ નો નીકળતો હોય તો આની માલિકો એક બતાવો નહીં આ મેળી એની બતાવો મને વાંખી દે મને એમ થાય ના બરોબર મારી આ છેલ્લું ઉડાણ આના પછી ઉડાણ નહીં દે
વધાવો છે કદાચ જો દુનિયાની મેળી વધાવો કેવા દેતી છે ને તો માં 13-15 જોતી હતી ભાઈ 11 કઈ અગલા કદાચ એક દી હું તારા ખાટલે આવીને તારા આહોડા નો લઈ જાતો જગતમાં હું ધનિયાની મેળી કે ગામતરું કરી ગઈ હોય ભાઈ પણ વર્ષથી રાહ જોઈ બેઠો હોય 3 વર્ષથી તારા દીવા બારતો કોઈ તને રેમ નથી આવતો કેદી રેમ આવે આવી જાય બટા મજા કરું ધનિયાની મેળી કહું છું ને કે આવી જાય હાલ મારો બતાવો બતાવો હોય રજિયા બુઆ 19 થાય હે 15,000 નાખી દે हमारी जो मारी तो पोरेल नागड़ी મારો ભગવાન મને ખોટું ન બોલવા દે હે ન્યાયના સાબડે બેઠો હોય ને તો હું ન્યાયનું સાબડું લઈને બેહું ખોટું ન કરું કોઈનું ભાઈ સીધી મને મોમાઈને મોજ આવે ને બેટા કદાચ પતારમાં પડ્યું છે જેથી કાઢી નો હાલી આવું તેથી મને મોમાઈને ખોટું ને બેટા હે એમાં એક 24,000 જોતી હોય બીજો વતાવો દે મારીને વતાવો બાકી તો દે મળે કેટલા ઘરનો વતાવો એમાં 13-15,000 જોતી હતી ભાઈ હો જાજી ભલાઈ મારા બાના તાવીને પૂછવું બે નહીં મને કોઈ રસ્તો ભગવતી બીજા પગાર મારો ભાઈ પગાર લારી થવા દઉં સીધી મને મોબાઈલ દુનિયા ઓળખે કોણ હે હે બેટા લારી થવા દઉં તો મને દુનિયા મોબાઈલ ઓળખે કોણ એમાં 16,000 જોતી હતી 18 નાખી દે શું બેટા મજા કર હે મારી માં ખોડિયાર દાદા વરના કમલા મુખમાં લોઢાના દાંત આબેથી જેની ઉતરી તેની પડતું લોક માળવા ખોડિયાર બાપો હમારી શિકોતર
મને સિકોતર અટાણે વેર આવે હો બેટા હે જેમ દરિયામાં વેર આવે ને મને સિકોતર ને વેર આવે અશુભવા કદાચ મારી સિકોતર ના શીલામાં હાલો ને કેદી કાંટો લાગે ને તેથી મને સિકોતર ને મને સિંધુડી ને ખોટ હોય બેટા તેથી મને સિંધુડી ને ખોટ હોય મારી ખોડિયાર ખોડિયાર દીકડો ધણી એ મારી ખોડિયાર જેવી માને માં ભાગી મેઘની રાત બની હોય કેવા તો કીધું છે બાપ મિત્ર હેડા કીડીઓ ડાલ સરીકા દુઃખ में आगे હોય और सुख में पीछे આવો મિત્ર કોકને મળી જાય તો એ મિત્રતાની વાત દુઃખની વાત કોઈ મિત્ર તને કહી પણ જેદી તમારું બરોબર કોઈ નો ચાલે તમારા હગા તમારા વાલા તમારા મામા કોઈ ડોક્ટર બાહુનો નો ચાલે ને ભાઈ એ ધૂળના ધડીમલાની માથે આય જગદંબા મારી ખોડિયાર બેઠી હોય એની સામે નજર વહી જાય કે આય માં મારો દુઃખ નો એ ભાગીદાર કોઠાલી કરી નાગણી તન બોલાવો એવી મારી જાયમાના કાપડાની નાગણીના એવા પરચા છે ભૂલી પ્યા દુનિયાની માલપુર જો કદાચ મોજૂદના દાખલા છે મારી જાયમાની બસોએ પડદા બેઠા કરેલા છે બાપ હાથમાં હવની ઉલઈ મારી પરમારની વસતી કોઠે ઊભી રહી મારી જાગને બોલાવે શિપરને ટકોરા મેલશો નહીં મારી ભરવાડની ભુજાય બહેનારી મારી બસો કે ગાય બાપ મારી અમને નહીં પણ કોકની જાય પાએ તને જો કદાચ હાજી 110 વરા માળા ભજી તને જમાડી છે તમારી દુનિયા મૂકી દે પણ જો કદાચ ભાઈઓ મૂકી દે ભગા મૂકી દે પણ મારી બસો કે જાયલા બાવડા મૂકીને વઈ જાવ ને તને મારા કોઠે કોઈ સલામ ન કરતા હો
રસિયાળા આહુડાની દેવ મારી મસો અમારે જગતમાં કીધું કે દુનિયામાં જેથી કોઈનો સાંભળે તેથી મારી ભગવતીઓ સાંભળે કે જેના નામનો દીવો બળતો હોય સવારનો 4 વાગ્યાનો ટકોરો થાય હાથમાં હવનિયું લઈ મારી જાયમાની મસોનું નામ લઈને હાથમાં કુલદીપીઓ હવનિયું લઈને મારી માતાજીને યાદ કરતો હોય એવા સમયે દુનિયામાં એ મારા પરમારના એક ભાંગલ ઝૂંપડાનો ટેકો થઈ મારી મોરબીના કોઠાની કારી શિવર બોલે કે રાજા દુનિયામાં જો કદાચ કોઈ રોતું આવે ને અને મારી મોરબીની જગ્યા માથે જો કદાચ દાંત કાઢતા નો થાય ને તેથી મને સાહેબના કાપડાની નાગડીને કોઈ હોય કોઈ જાજે શેઠે તો નથી જવું પણ દુનિયામાં માતાજી મસો કેવી દેવ છે કોઈ હાકીમ કોઈ ડોક્ટર કોઈ જજ વકીલ નો કરે નહીં મારી મસો કરી દે એ બાપ 365 ખવારનો દી ઉગે એટલે ઈ માણા માતાજી મસો આગળ જઈને બોલે માતાજીની આરતી થાય ને એટલે માણા જઈને એમાં એક દિવસ ઈ માણા અહીંયા મોજૂદ છે માતાજીની મસોની આરતી છે ને ઘરેથી એટલે પોતાનું શરીર અચાનક એટેક કેતા અચાનક શરીર પોતાનું દોહડાઈ ગયું ઈ મોરબી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા એટલે ડોક્ટરે કહી દીધું કે આ માણા બચે એમ નથી તમે વિચાર કરો ડોક્ટરે એટલું કહી દીધું કે આ માણસને પાછા ઘરે લઈ જાઓ આ મોરબીની જગ્યા માથે સિવિલ હોસ્પિટલમાં માણા બચેને દેદી પોતાના ઘરેથી કોઈ વાલા જાયા હોય એ માણા અહીંયા મોજૂદ છે હો ભાઈ ડોક્ટરે એમ કહી દીધું કે આ માણા બચે એમ નથી આને ઘરે લઈ જાવ જે કાંઈ છે તમારી માળા મોડી અહીંથી પૂરી થઈ જાય પણ કોઈ દીકરીના પોતાની દેવ કોઈ મારી જાયમાના કાપડાની નાગડી સાંભળતી હોય એ બા બીજે જાતા હોય તો ઠીક પણ તારા મસોના કોઠે જઈને તારા નામની આરતી લેતા હોય અને માથે રેડ મારી તો મારવા બેઠી તેની મારો જીગલાને એટલું કીધું ખબર એ દુનિયામાં હું કદાચ ભરવાડની માતા કહેવાઉં અને ગાના કોઈ મારી વંદી મારા કોઠે આવે ને જો કબૂતે મરવા દઉં ને તેથી સાહેબમાં વાહે હું મસો ક્યાંક મરી ગયો હરી હો તઈ ડગલા માંડીને એટલું કીધું દુનિયામાં જો કદાચ કોઈ ડોક્ટર કોઈ ભગવાન જેહો મારી મસો જેહો કે બાપ માણા તો અવાચક થઈ ગયો તો પણ પોતાના અમારા જીગાભાઈ આજે મોજૂદ દાખલો છે કાળા સટવાળા ભાઈ છે એને જ આ કિસ્સો બનેલો તેથી ડોક્ટર એમ કહી દીધું કે આ માણા બસે નહીં તેથી પોતે એટલું મોઢાની માલિકોથી કોઈ દીકરીનું સાંભળી ગઈ એટલું બોલી દીધું જો કદાચ મારો મસોનો પૂજારી આવી અને આયા પાણીનો લોટો પાઈને અરે તારો ડોક્ટર એમ કહી દે કે માણા બસે નહીં પણ બાપ મારો મસોનો પૂજારી આવી પાણીનો લોટો ખાય અને ભલા ભલા હાલા તળદીનું પડું ન બોલાવું ને એ તેની મોરબીના કોઠાની કારી સિપરનો કારી સિપરનો અહીંયા તારો ભાઈનો ભાવ છે ને મારા કુલદીપભાઈ ભેગા જેટલા મિત્રો આવ્યા કદાચ મારી નસો એટલું કુલદીયા તારો તો ધણી ઉઠીને બેઠી છો
પણ જો કદાચ તમારા ભાઈઓના ભાવની માલિકો જો કોઈ કલેશ પડવા દઉં ને તેથી મને મોરબીના કોઠે બેઠેલી મને કાળી સિપરને કાળો ડાઘ બેહી જાય ઓ ડાઘ બેહી જાય ઓ તારું પેટ લીલું ધરામ મારા પગે બાબા જો હારે તારી એલો હાથ ને પલાળ મારા પુણ્યા મામા મારા રતારી મામા જાઉં રે દેશ મેળે હલ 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 ભુજીનો નાગી આપા જો ને ભાઈગો જાય એ જેની વાહે પડ્યો મારા વિરડો સલગારુડી પણ માર્યા તા
મારા વીર જોન મોરલિયું નાઈ મલાલ તેથી કડાય લઈ આવ્યો ને મારા વીર કંડીએ ધોઈ ઘણો નહીં આગેવા તન વધામણા આવશે મારી તેતરાય દેવના એ તેદી વાજી હંભળાવજે મારા વીર ખેતલા જા ઘોડામાં ખીચડીને એકલવટ નો પીડો રાજા ખેતલીઓ જુવારવાને જામો વાસંગી રાજા એક પુત્ર તો યમને આપો ખેતલિયા રાજા ખેતલિયા રાજા મારી મેઘલી રાતનો એ મારી વાલો મારો વિહામો મારી સીધો એક મનાવું મારી દોયલી એ મારી વેલા આજ મારા દીકરીના ધા પોકારનો ઘણી છે બાપ ઘડીલા એ મારી ટપોરન દેવી મારી સિંધુની તલવારી જોરે રે એકની વેળા વેળાનો ભાગીઓ બની જાય ધાની અંદર લાકડીનો ટેકો બની જાય બાપ અને જગતની માલિકો આજ કોઈ કુવાસી દીકરી કદાચ છે કે મને હાહરિયા વેલની માલિકો મને દરિયાના રાહુની દેવીને કોઈ ટપોરો મારે ને અને પલ ઘડી જો એની ખબરો લેવા ન હોય જાવ તો મને સિંધુડીને ખોટ લાગે બાપો કોણ હારે મારી દેવી તારા વિનાનું એ કોણ બાવનું જાને તારી વસતી મારી સિંધુડી વિલાનો હે મારી જગતની માલિકો એક તારો ભરોસો એક વિશ્વાસ હોય પડી દુનિયાની માલિકો એક તારી આગળ રાવ ન કરે તો કોની આગળ કરે પડે જગતની માલિકો ભાઈઓ મેલી દે ભાંડરું મેલી દે ખરું ટાણું આવે તેથી જગત જાકારા દઈ દે પણ જેના કર ભાગ લે એક જેના વડવાની કમાણી મારી સિંધુડી હોય ને બાપ
મારી કામ બન્યું.
નાલામાં કોળિયાનું લેણ થાય ભાઈ દેખાવા મારી હતી જાહેર થઈ ભાઈ આ મહિની જાહેર થઈ સમય ની દુઃખ પડે ને મને દેવ હા ભરે બાપ હલો માતાજી આઈ ભગવતી જગદંબા માં દીપોનું કહેતા હોય હું જાણશો ને માણસ છો તારા કોલે પર મેં આવી નો કે મરી તું જોકલો જાણીશ પર જોકલો જાણીશ માં કારણ કે એક બાપ કેવું તમારે કીધું છે જાડવે જાડવે સંદનના ઝાડવા દેખાય ને ઓલે મને સંદનના ઝાડવા મને સંદનના ઝાડવા ન હોય
આને તો જે ઓળખે ને